Hello kids, my name is Ms. Morsaria Devanshi. I am from Saraswati Group of Education. Today, what we are going to do? We are solving the exercise of chapter 2, that is the King and the Nightingale. Right? So, what is the chapter all about? The chapter is all about a king who loved a nightingale's song. Okay? Pachhad forest ma ek nightingale rehto tu and a song's king ne bohu gamta tha. So one day king requested the nightingale to come and sing a song for him, and then he loved it so much that he kept the nightingale bird. Then a toy came in the story. Toy ko ek gift kiya king ne, and he could sing very sweetly as well. So that could sing again and again, again and again. To bada cha real nightingale hoy cha, ene bhuli jaye cha, right? So the nightingale got very hurt. અને એ ગયું જાય છે પાછું એના ઘરે, પણ એક દિવસ શું થાય છે, ટોય નાઇટિંગેલ હોય છે એ તૂટી જાય છે. સો કિંગની તબિયત ખરાબ થઈ જાય છે. હી ફેલ્ટ વેરી સિક, હી ડીડ નોટ લાઈક ઇટ. એને સોંગ્સ બહુ ગમતા હતા, હવે એને સાંભળવા મળતા નહોતા. તો એ માંદા પડી જાય છે. એના બેડ ઉપર જ્યારે એ સૂતા હોય છે ત્યાં પાછો ફોરેસ્ટમાંથી એક્ચ્યુઅલ નાઇટિંગેલ નો અવાજ આવે છે, રિયલ નાઇટિંગેલ નો અવાજ આવે છે. એનાથી શું થાય છે, એનાથી એ ખુશ થઈ જાય છે અને એ રિક્વેસ્ટ કરે છે, પ્લીઝ આઈ એમ સોરી, કેન યુ કમ એન્ડ સિંગ ફોર મી અગેન. ધ નાઇટિંગેલ પ્રોમિસ કરે છે કે યસ, આઈ વિલ કમ એન્ડ સિંગ ફોર યુ એવરી ડે. સો નાઇટિંગેલ વોઝ વેરી કાઇન્ડ, વોઝ વેરી સ્વીટ, કે હા હું આવીશ, ડોન્ટ વરી. સો ધીસ વોઝ ધ સ્ટોરી વિચ વી સો ઇન ધ લાસ્ટ સેશન. લાસ્ટ સેશનમાં આપણે લોકોએ સ્ટોરી જોઈ, રાઈટ? ઇન ધ નેક્સ્ટ, લાઈક ઇન ધ ધીસ સેશન, વી આર ગોઈંગ ટુ સોલ્વ ધી એક્સરસાઇઝિસ રિલેટેડ ટુ ધેટ. સો લેટ અસ બિગિન વિથ ધેટ. Okay, so the first question in your textbook given on page number 22 is, choose the correct answer. So the first one is, the king lived in dash. Kai country ma kya king rehta tha? 1. China. 2. England. Or 3. India. Where was the king from? The king was from China, right? So 1 will be the correct answer. So you have to put a tick and write down in the blank. The songs of nightingale were very loud. બહુ જોર જોરથી ગાતો હતો નાઇટિંગેલ, બહુ સોફ્ટલી ગાતો હતો નાઇટિંગેલ, કે બહુ સ્વીટલી ગાતો હતો નાઇટિંગેલ. સો 3 વિલ બી ધી કરેક્ટ આન્સર, રાઈટ? વેરી સ્વીટલી. સો ધ કિંગ કેપ ધ નાઇટિંગેલ ઇન હિઝ પેલેસ. ધીસ સેન્ટેન્સ મીન્સ ધેટ ધ નાઇટિંગેલ કેમ ટુ પેલેસ એવરી ડે, બિગેન ટુ લીવ ઇન ફોરેસ્ટ, કે બિગેન ટુ લીવ ઇન પેલેસ. શું કીધું? કિંગે નાઇટિંગેલને રાખી લીધું, એનો મતલબ શું થયો? કે એ એના પેલેસમાં જ રહેવા માંડ્યું, રાઈટ? સો 3 વિલ બી ધ કરેક્ટ આન્સર. ધેન ડી, ધ કિંગ કેપ ધ નાઇટિંગેલ ઇન ધ પેલેસ બીકોઝ હી લાઈક્ડ. કિંગે નાઇટિંગેલને એના પેલેસ, નાઇટિંગેલને એના પેલેસ પર શું કામ રાખ્યું? બીકોઝ એને એની બીક ગમતી હતી, એની ચાંચ ગમતી હતી, એનો કલર ગમતો હતો, કે એના સોંગ્સ ગમતા હતા. 3 ઇઝ ધ કરેક્ટ આન્સર, રાઈટ? એના સોંગ્સ ગમતા હતા એટલે. Every day the nightingale sang to the king and the people, they clapped with joy. These sentences mean that when the nightingale sang, people felt okay. Every day nightingale avtu gatu loko mate ne badha bo clap karta khush thata, right? So eno matlab e thyo ke loko shu thata ta nightingale na song thi, gusso karta ta, khush thata ta, ke sad thata ta. So happy will be the correct answer. So this is a textbook exercise which you are supposed to do in your textbook on page number 22, right? So you have to put a tick on the correct answer and then write it down in the blank provided, right? So let us move on to the next question. Okay, so the next question is of opposites, which is provided on page number 23. Page number 23 par tamne lokone provide karyu che. So in that we are supposed to do the opposites, as Didi is explaining you every time, telling you every time that opposite words are the words which are not same, which are having totally different meaning. Je words no totally different meaning thato hoy, એને શું કહેવાય? અપોઝિટ વર્ડ્સ કહેવાય, રાઈટ? ધ કિંગ વોઝ વેરી સેડ, તો સેડ મીન્સ દુઃખી, તો એનાથી ટોટલી અપોઝિટ શું થાય? હી વોઝ હેપી એન્ડ ગોટ વેલ, તો સેડનું હેપી થાય, રાઈટ? તો એ બધા અપોઝિટ વર્ડ થયા. ગુડ બેડ, ગુડ એટલે સારું, બેડ એટલે ખરાબ, અપોઝિટ્સ. ડે અને નાઇટ, ડે એટલે દિવસ, રાત એટલે
नाइट एट रात एट ऑपोजिट्स थे क्लीन एंड डर्टी चोखू और गंदु ऑपोजिट्स थे सो द वर्ड्स टू वर्ड्स विच आर हैविंग टोटली डिफरेंट मीनिंग फ्रॉम ईच अदर इज कॉल्ड अपोजिट वर्ड्स राइट सो द क्वेश्चन फर्स्ट इज दैट यू आर सपोज टू लुक एट द पिक्चर एंड देन राइट डाउन द अपोजिट ऑफ द सेम सो फर्स्ट ए इज हैविंग अ गर्ल बीइंग वेट भीनी थी गई है तो वेट नु अपोजिट शू थे dry right didi has written the answers you are supposed to solve with the help of that then open એટલે ખુલ્લું તો ખુલ્લાનું શું થાય opposite band તો close will be the correct answer then c is a mouse is there which is small and the elephant is big તો elephant મોટું છે તો એનું opposite શું થશે small right then a rock is given rock is hard where the teddy bear is soft so in the same way you are supposed to solve the exercise with the help of picture with the help of your knowledge and understanding what opposite means so totally different words meaning hoy be words na ene su kevay opposite kevay right so this was your question 1 let us solve the question number 2 so the second question in the opposites exercise is Here are few words. Choose their opposites from the box and write them in the spaces given below. Right? So, આપણે લોકોને opposites word opposite words આપ્યા છે. એને આપણે લોકોએ appropriate option સાથે fit કરવાના છે. તો number 1 is old. Old એટલે જૂનું. મોટું. Okay? So, એનું opposite clean થાય? No. Sore થાય? No. Strong થાય? No. Dry થાય? No. Young will be the correct answer. Old એટલે મોટા મોટી એજના અને યંગ એટલે નાની એજના રાઈટ દેન બી ઇઝ વીક એટલે નબળું નોટ સ્ટ્રોંગ રાઈટ સો ક્લીન નો સોર નો સ્ટ્રોંગ યસ વીકનું ઓપોઝિટ સ્ટ્રોંગ થાય દેન જ્યુસી સો જ્યુસી એટલે એકદમ રસવાળું અને એવું બધું મોઇશ્ચરવાળું તેનું ઓપોઝિટ શું થાય ક્લીન થાય નો સોર થાય નો સ્ટ્રોંગ થાય નો ડ્રાય ડ્રાય વિલ બી ધ કરેક્ટ આન્સર દેન હેપી તો હેપીનું ઓપોઝિટ શું થાય ક્લીન નો સોર નો સ્ટ્રોંગ નો ડ્રાય નો યંગ નો સેડ વિલ બી ધ કરેક્ટ આન્સર રાઈટ દેન સ્વીટ તો સ્વીટનું ઓપોઝિટ શું થાય સ્વીટ એટલે મીઠું તો સોર એટલે ખાટું સો સોર વિલ બી ધ ઓપોઝિટ ઓફ ધ સેમ દેન ડર્ટી ડર્ટી એટલે ગંદુ તો એનું ઓપોઝિટ શું થાય ક્લીન ચોખ્ખું સો ક્લીન વિલ બી ધ ઓપોઝિટ ઓફ ધ સેમ સો ઇન ધીસ વે યુ આર સપોઝ ટુ સોલ્વ ધી એક્સરસાઇઝ ઇન યોર ટેક્સ્ટ બુક ઓન પેજ નંબર 23 રાઇટ Okay, so the next activity is of pronunciation, right? In the first one, you are supposed to listen and say this word. Didi jem bole chhe, tamare sambhalvanu chhe, ne tamare didi sathe bolvani, try karvani chhe. Train, trip, try, truck, trick. So, tr sound is there in the every word. Vatta word ma tamne tr sound male chhe. So, train, trip, try, truck, trick. So tr sound is there. Then the next line is having straw, stream, string, strong, strike. Tr sound is there in the every word. Read with me once again. Straw. Stream, string, strong, strike. So, we are supposed to learn the sound of tr and str. Tr, str. Tr, str. Right? So, in this way, you can bend your tongue and you can understand the pronunciation and the sounds of the same. Right? Then the second question is read these pairs of words aloud. હવે આપણે લોકોએ શું કરવાનું છે આ પેર આપી છે વર્ડ્સની એને આપણે જોરથી બોલવાના છે રાઈટ ટાય ટ્રાય
tie, try. They are rhyming, right? But they are not having the same spellings as Didi states every time. કે દર વખતે સ્પેલિંગ સેમ હોય એવું કમ્પલસરી નથી. દેન ટીક ટ્રિક, ટીક ટ્રિક. સો દે આર ઓલ્સો નોટ હેવિંગ સેમ સ્પેલિંગ, બટ દે આર હેવિંગ ડિફરન્ટ મીન્સ ડિફરન્ટ સ્પેલિંગ એન્ડ સેમ સાઉન્ડ, રાઈટ? રેઇન ટ્રેન, રેઇન ટ્રેન. રિંગ સ્ટ્રિંગ, રિંગ સ્ટ્રિંગ. Raw straw, raw straw. Rack track, rack track. So these all words are rhyming. They all are rhyming words, but they are not having same spellings. So in this question we learned that we can have rhyming words which are not having the same spellings, right? Then the third question is, you have to read these sentences aloud. Three elephants tried to cross the stream. So, thr, tr, str. All the sounds are provided in the sentence so that you can understand and practice the sound. A toy train makes a short trip. So, a toy train makes a short trip. So here you can practice the tr sound, right? So the sentence examples are given for you so that you can understand the sound of tr and str, right? So we learned two sounds today. Which are they? Tr and str. Okay, now let us move on to the next question, which is our grammar topic. Let's do that. Here we are supposed to read the spellings, read the sentences. The toy nightingale can sing sweetly. That means કે જે toy nightingale છે એ બહુ sweet ગાઈ શકે છે, but it cannot fly, પણ એ ઉડી શકતું નથી. તો whenever a word can is there, that means કે આપણે કંઈક કરી શકીએ છીએ, પણ જ્યારે cannot આવે that means કે આપણે એ વસ્તુ કરી શકતા નથી. I can read English. I can read English. That means કે હું English વાંચી શકું છું. But I cannot read Gujarati. એવું હોય that means કે હું ગુજરાતી વાંચી શકતો નથી. A kangaroo can jump. Kangaroo છે એ jump કરી શકે છે, પણ it cannot run. એ run કરી શકતું નથી. So the word can shows that someone or something is able to do something. એટલે કે can હોય ત્યારે એની શું પોસિબિલિટી બતાવે છે કે આપણે એ કરી શકીએ છીએ, બટ ધ કેન નોટ વર્ડ શોઝ દેટ આપણે એ વસ્તુ કરી શકતા નથી. લાઈક કેન હોય ત્યારે વી કેન ડૂ ઇટ, કરી શકતા હોય, અને કેન નોટ હોય ત્યારે વી કેન નોટ ડૂ ઇટ, એટલે આપણે એ કરી શકતા હોય નહીં. So let us see an exercise which I having pictures so that you can understand the meaning of can and cannot. So let's do that. So the first question is, look at these pictures and write can and cannot in the correct blank. Can જ્યાં આવતું હોય અહીંયા can લખવાનું છે, જ્યાં can not આવતું હોય અહીંયા can not લખવાનું છે. કેવી રીતે? બાય લુકિંગ એટ ધ પિક્ચર્સ. સો ઓન ધ રાઇટ યુ કેન સી અ સીગલ ઇઝ ધેર. ધ સીગલ જે છે એ પાણીમાં જ રહેતું હોય તો શું કરતું હોય? ઇટ ડેશ સ્વિંગ વેરી વેલ. ઓકે, સો ઇટ કેન સ્વિંગ સ્વિમ વેરી વેલ. સીગલ જે છે એ ફાઇન રીતે સ્વિમ કરી શકતું હોય, બિકોઝ વેર ડઝ ઇટ લિવ? ઇટ લિવ્સ ઇન ધ, ઇટ લિવ્સ ઇન ધ સી, ઇન ધ વોટર ઇટ સેલ્ફ. તો એ સ્વિમ તો કરી જ શકતું હશે, રાઇટ? ધ બર્ડ ડેશ સિંગ વેલ. ધ બર્ડ, જો તમને સાઈડમાં લેફ્ટ સાઈડ પિક્ચર બતાવ્યું છે, તો બર્ડ શું કરે છે? સ્વીટલી ગાય છે, રાઇટ? તો કેન આવશે કે એ ગાઈ શકે છે, રાઇટ? Now let us see the next ones. The baby bird dash fly very well. So તમે રાઈટ સાઈડ પિક્ચર જોવો છો તો બર્ડ પડે છે, તો ઇટ કેન નોટ આવે ને એટલું ફાઇનલી ફ્લાય કરી શકતું નથી. સો કેન નોટ વિલ બી ધ આન્સર. ધે ડેશ પ્લે હોકી વેલ. ઓકે, તો શું કેવી રીતે ખબર પડે છે કે એ લોકો
रमी शके छे बिकॉज दे आर हेविंग अ ट्रॉफी दे आर हेविंग अ ट्रॉफी विथ देम दैट मीन्स के लोग सारूज रमता हसे तो जी लोग पास ट्रॉफी हो राइट तो दे कैन प्ले हॉकी वेल राइट देन वी डैश क्लाइम ट्रीज तो तमे जो छो कि किड्स छे करी शके छे दे आर क्लाइम्बिंग द ट्रीज सो दे वी कैन क्लाइम ट्रीज एट कैन आवशे अच्छी शी डैश राइट वेरी वेल सो तमे जोई शको छो कि ई सरखी रीते नथी लख्यू एंड एम जे एमनी पासे बोर्ड छे एमां एमने क्लीन लख्यू नथी जे गर्ल छे तो कैन नॉट आवे सो જ્યારે આપણે કંઈ કરી શકતા હોય તો એની બાજુમાં કેન આવે જ્યારે આપણે કંઈ ના કરી શકતા હોય એની બાજુમાં કેન નોટ આવે રાઈટ સો ધીસ વોઝ યોર એક્સરસાઇઝ ઓકે દેન ધ સેકન્ડ વન યુ આર સપોઝ ટુ ડૂ બાય યોર ઓન તમારે સેકન્ડ જે છે ક્વેશ્ચન એ તમારી જાતે કરવાનો છે જેમાં તમારે બે વસ્તુ એવી લખવાની છે જે તમે કરી શકો છો અને બે વસ્તુ એવી લખવાની છે જે તમે કરી શકતા નથી રાઈટ સો ધીસ વન યુ હેવ ટુ ડૂ ઇટ બાય યોર સેલ્ફ ઓકે સો ધીસ ઇઝ અ લિસનિંગ એક્સરસાઇઝ દીદી છે ને વર્ડ બોલશે હવે તમે લોકોએ સાંભળવાનું છે કે દીદી કયો વર્ડ બોલે છે અને એમાં તમારે લોકોએ સર્કલ કરવાનો છે ઓકે સો એ ટ્રાય દીદી જે વર્ડ બોલે છે એમાં તમારે શું કરી નાખવાનું છે સર્કલ કરવાનું છે બી ટીક દેન સી રેન D track E string F row G right H bring I fly. So, દીદી એ બે ઓપ્શનમાંથી એક વર્ડ બોલ્યો છે હવે તમારે કરેક્ટલી આઈડેન્ટિફાય કરવાનું છે દેટ મીન્સ ઓળખવાનું છે કે દીદી કઈ કયા વર્ડ બોલ્યા અને એના પર સર્કલ કરવાનું છે બેમાંથી ઓકે સો ધીસ વોઝ યોર ફર્સ્ટ લિસનિંગ એક્સરસાઇઝ નાવ લેટ અસ મૂવ ઓન ટુ ધી નેક્સ્ટ વન ઓકે કિડ્સ નાવ દીદી ઇઝ ગોઈંગ ટુ ટેલ યુ અ સ્ટોરી દીદી તમને લોકોને સ્ટોરી કહેવાના છે તમારે ધ્યાનથી સ્ટોરી સાંભળવાની છે અને તમારે લોકોએ નંબર આપવાના છે કે કઈ રીતે સ્ટોરી આગળ વધી કઈ રીતે કયા કયા ઇન્વેન્ટ્સ થયા રાઈટ સો એ સૌથી પહેલાં ફોક્સ અને ક્રેઇન મળ્યા તો તમને ફર્સ્ટ પિક્ચરમાં યુ કેન સે નંબર વન દેન પછી કઈ ઇવેન્ટ થઈ એ પ્રમાણે તમારે લોકોએ 2, 3, 4 એટલે પહેલાં કઈ ઇવેન્ટ થઈ પછી કઈ ઇવેન્ટ થઈ એ રીતે તમારે એ પિક્ચર્સને નંબર આપવાના છે સો યુ આર ગોઈંગ ટુ હેવ એન ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી ટુ લિસન ટુ તમને લોકોને દીદી સ્ટોરી કહેશે તો ઇટ વિલ બી ફન રાઈટ વન્સ અ ફોક્સ એન્ડ ક્રેઇન બીકમ ફ્રેન્ડ્સ એટલે એકવારની વાત છે કે એક ફોક્સ એટલે શિયાળ અને એક ક્રેઇન કરીને બર્ડ હોય એ બે ફ્રેન્ડ્સ બન્યા One day, a fox invited crane for dinner at his house. The fox શું કરે છે ફ્રેન્ડ્સ થાય તો આપણે એકબીજાના ઘરે બોલાવીએ ને તો fox is inviting the crane to his house એના ઘરે જમવા બોલાવે છે The crane was happy to receive the invitation and agreed readily. એટલે ક્રેઇન જે છે એ બહુ ખુશ થઈ જાય છે ઇન્વિટેશન જોઈને સાંભળીને અને એ ખુશી ખુશી જાય છે ફોક્સના ઘરે જમવા વેન શી વેન્ટ ઓવર ધ ફોક્સ વેલકમ ધ ક્રેઇન ઇનસાઇડ એટલે જ્યારે એ જાય છે એના ઘરે તો ફોક્સ શું કરે છે ને અંદર બોલાવે છે તે સેટ ટુગેધર એન્ડ વોકડ એન્ડ ટોકડ સૂન ઇટ વોઝ ટાઈમ ફોર ડિનર એટલે એ લોકો બેઠા વાતું કરી અને ત્યાં શું થઈ ગયો જમવાનો ટાઈમ થઈ જાય છે When the fox came out of the kitchen, જ્યારે fox કિચનની બહાર આવે છે રસોડાની બહાર આવે છે he carried 2 flat dishes with soup. એટલે બે ફ્લેટ ડિશ લઈ આવ્યો હોય છે જેમાં સૂપ હોય છે he served and sat down to enjoy the soup.
એને સર્વ કરે સૂપ, ને સર્વ કર્યું એટલે પીરસું અને એ લોકો ખાવા બેસે છે. ધ ક્રેન કુડ નોટ ડ્રિંક ધ સૂપ બીકોઝ ઇટ્સ લોંગ બીક. હવે ફ્લેટ પ્લેટમાં હતું તો ક્રેન એમાંથી કેમ ખાઈ શકે, કેમ કે એની બીક તો બહુ લોંગ છે, એની ચાંચ તો બહુ લાંબી હોય છે તો એ ખાઈ શકતું નથી. This irritated the crane, but it greatly amused the fox. એના કારણે શું થયું કે ક્રેન તો કાંઈ ખાઈ જ નહોતું શકતું અને એમને ઇરિટેટ થઈ ગયું કે હું કેવી રીતે ખાઉં, પણ ફોક્સ તો બહુ જલસાથી ખાતું હતું અને એને મજા આવતી હતી અને પોતાનું સૂપ પીએ રાખ્યું અને ક્રેનની સામે જોઈ રાખ્યું. એવું થયું ફર્સ્ટ ડે. ધ નેક્સ્ટ ડે ધ ક્રેન ઇન્વાઇટેડ ધ ફોક્સ ફોર ડિનર. એટલે બીજા દિવસે શું થાય છે કે ક્રેન પછી પોતાના ઘરે ફોક્સને બોલાવે છે. ધ ફોક્સ રેડીલી અગ્રી, ફોક્સે ખુશી ખુશી જાય છે. વેન ધ ફોક્સ રીચ ધ ક્રેન્સ હાઉસ, ધ ક્રેન વેલકમ્ડ હિમ વોર્મલી. જ્યારે અહીંયા પહોંચે છે ત્યારે ક્રેને એને બહુ સારી રીતે ઘરે બોલાવે છે, અંદર બેસાડે છે. સૂન ઇટ વોઝ ટાઈમ ફોર ડિનર, ત્યાં ડિનરનો ટાઈમ થઈ જાય છે. એન્ડ ધ ફોક્સ કુડ સ્મેલ લવલી સમથિંગ લવલી બ્રુઈંગ ઇન ધ કિચન. ફોક્સને બહુ સારી સ્મેલ આવતી હોય છે રસોડામાંથી કે બહુ કંઈક ફાઇન બન્યું છે એવું. ધ ક્રેન કેમ આઉટ વિથ ધ ટુ જગ્સ ફૂલ ઓફ સૂપ. એટલે એ જગ જેવું લાંબુ એવી વસ્તુ લઈ આવે છે જેમાં સૂપ ભરેલું હોય છે. ધ જગ હેડ નેરો નેક, એટલે જગની જે નેક હતી, જે ઉપલો ભાગ હતો, એ પતલો હતો. નીધર કુડ ધ ફોક્સ ગેટ હિઝ માઉથ ઇન ધ જગ નોર કુડ હિઝ ટંગ. એટલે એમાં તો ના ફોક્સ એનું માઉથે નાખી શકતું હતું, ના એની ટંગે નાખીને સૂપ પી શકતું હતું. ધીસ ઇરિટેટેડ ધ ફોક્સ અલોટ. તો હવે શું થયું, ફોક્સ ઇરિટેટ થયું કેમ કે એ પી નહોતું શકતું, ખાઈ નહોતું શકતું. ધ ફોક્સ રિટર્ન હોમ હંગ્રી, જેમ ગઈકાલે ક્રેન વયું ગયું હતું ઘરે કાંઈ ખાધા પીધા વગર, ઇન ધ સેમ વે ફોક્સે આજે ઘરે જાય છે. એને પછી રિયલાઇઝ થાય છે, એને એવું મિસ્ટેક રિયલાઇઝ થાય છે કે ગઈકાલે મેં જેવું બિહેવ કર્યું હતું એ ખરાબ કહેવાય અને એનું જ મને ક્રેન આવી રીતે પાછું રિટર્ન આપે છે બિહેવિયર. તો આપણે લોકો શું લર્ન કર્યું આ સ્ટોરીમાંથી, દેટ વી શુડ બિહેવ નાઇસલી વિથ એવરી વન. આપણે લોકોએ બધા સાથે બહુ સારું બિહેવ કરવું જોઈએ, ગંદું બિહેવ કરવું જોઈએ નહીં. ઓકે, સો ધીસ વોઝ ધ સ્ટોરી. હવે તમારે લોકોએ 1, 2, 3, 4 નંબર આપવાના છે. જેમ જેમ તમે સ્ટોરી સાંભળતા જાઓ છો અને પિક્ચરને મેચ કરતા જાઓ છો કે કઈ વસ્તુ પહેલાં બને છે, કઈ પછી બને છે, એના પછી શું બને છે, એ રીતે. ઓકે, સો ધીસ વોઝ યોર એક્સરસાઇઝ. નાઉ લેટ અસ સી ધ નેક્સ્ટ. ઓકે, સો ધ રાઇટિંગ સેક્શન ઇઝ ગિવન. આપણે લોકોએ શું કરવાનું છે, સેન્ટેન્સ રીડ કરવાની છે અને કયો વર્ડ મેચ થાય છે એ લખવાનું છે. સ્પોટી કેન ડેશ વેરી વેલ, તો સ્પોટી વોઝ અ ડોલ્ફિન, તો શું કરી શકે છે સારી રીતે, સ્વિમ, તો સ્વિમ વિલ બી ધ ફર્સ્ટ વન. સ્પોટી કેન નોટ, શું નથી કરી શકતું સ્પોટી, ફ્લાય, બીકોઝ ઇટ ઇઝ અ ડોલ્ફિન, ડોલ્ફિન્સ ફ્લાય કરે નહીં. ફ્રેડી કેન ડેશ ટ્રીઝ, તો રીડ કરી શકે ટ્રીઝ, નો, ક્લાઇમ, યસ, ક્લાઇમ કરી શકે. ફ્રેડી કેન નોટ, ફ્રેડી શું નથી કરી શકતું રીડ, બીકોઝ ઇટ ઇઝ અ મંકી. ધેન ડેન કેન ડેશ ઇંગ્લિશ, ઓકે, ટેક ઇંગ્લિશ, ઇંગ્લિશ લઈ શકાય, નો, સ્પીક ઇંગ્લિશ, યસ, તો સ્પીક વિલ બી ધ કરેક્ટ વન. કેન નોટ ડેશ અ બાથ, એ શું નહોતો લઈ શકતો સ્ટોરીમાં, બાથ નહોતો લઈ શકતો, રાઈટ. Then the next fourth one is Gabby cannot dash fast, he is carrying a heavy load. Gabby શું નહોતો કરી શકતો, ડાન્સ કરી નહોતો શકતો કે વોક નહોતી કરી શકતો, વોક વિલ બી ધ કરેક્ટ આન્સર, રાઈટ. ધ નાઇટિંગેલ કેન ડેશ, ધ ટોય નાઇટિંગેલ કેન નોટ ફ્લાય. ઓકે, સો નાઇટિંગેલ જે છે એ સિંગ કરી શકે છે, ઓકે, અને ધ ટોય નાઇટિંગેલ કેન નોટ ફ્લાય, રાઈટ. સો ફ્લાય વિલ બી ધ કરેક્ટ આન્સર, દેર ઇઝ અ મિસ્ટેક ફ્રોમ માય સાઈડ, સો પ્લીઝ ટેક કેર કે તમે લોકો ફ્લાય લખો. ઓકે, સો ધીસ વોઝ યોર એક્સરસાઇઝ. નાવ લેટ સી ધ નેક્સ્ટ વન્સ. Okay, so kids, in this session, what did we learn? We learned the pronunciation,
pronunciation of tr, str, we learn the can and cannot thing. આપણે કઈ કરી શકતા હોય તો આઈ કેન એવું લખવાનું, આપણે કઈ ના કરી શકતા હોય તો આઈ કેન નોટ એવું કરવાનું, રાઈટ? એન્ડ વી ઓલસો લર્ન અવર વી ઓલસો ઇમ્પ્રુવડ અવર લિસનિંગ સ્કિલ્સ બાય ધ હેલ્પ ઓફ વન સ્ટોરી. સો ઇન ધીસ સેશન વી હેવ ડન અ લોટ, ધેન વી આર ગોઈંગ ટુ કન્ટિન્યુ અવર એક્સરસાઇઝ સોલ્વિંગ ઇન ધ નેક્સ્ટ સેશન. સો અન્ટિલ વી આર મીટિંગ નેક્સ્ટ ટાઈમ, વોટ આર વી ગોઈંગ ટુ સે? વી આર ગોઈંગ ટુ સે બાય.